હાલો મિત્રો, કેમ છો તમે બધા? હું આશા કરું છું કે બધી મજામાં જ હશો। તો દોસ્તો, હું આજે છું તમારા માટે એક નવો વ્લોગ વિડીયો લઈને દોસ્તો। તો આજે અમે જઈ રહ્યા છીએ પીઠળમાના મંદિરે, જે બાકુલા ધણેશ ગામમાં આવ્યું છે। તો ત્યાં આજ મેળો છે, તો મેળાનું આયોજન નિમિત્તે અમે જઈએ છીએ ત્યાં દર્શન કરવા માટે પીઠળમાના મંદિરમાં, અને મેળાનો તો આનંદ માણવા માટે અમે જઈ રહ્યા છીએ દોસ્તો। તો ચાલીએ અમે સીધા મેળામાં જઈએ અને તમને મળીએ અને તમને મેળો પણ દેખાડીશું કે કેવો મેળો છે દોસ્તો। તો વિડીયોને સ્ટાર્ટ થાય અને એન્ડ થાય ત્યાં સુધી આ વિડીયોમાં બના રહેજો અને લાઈક પણ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિડીયોને શેર કરજો। અને આ દોસ્તો, જો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન છે એને દબાવવાનું ના ભૂલતા દોસ્તો। તો ચાલો હવે આગળ આપણે મેળામાં જઈએ અને હું સીધો હવે તમને મળું મેળામાં પૂગીને પછી। હાલો મિત્રો, તો હું આવી ગયો છું પીઠળમાના મંદિરે, જ્યાં આજે મેળો ભરાવાનો છે દોસ્તો। આમ તો ભાદરવા માસના દર સોમવારે પીઠળમાના મંદિરે મેળો હોય જ છે, પણ દોસ્તો ત્યારે મેં હજુ બ્લોગિંગ સ્ટાર્ટ નહોતું કર્યું। હવે મારી પાસે જો બ્લોગિંગ માટે એક યુટ્યુબમાં ચેનલ છે, તો આ વિડીયો તમે એના માધ્યમથી જોઈ શકશો દોસ્તો। મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે પીઠળમાનું મંદિર ઉપર છે, ત્યાં ધ્વજા આપણે દેખાઈ રહી છે દોસ્તો। તો ત્યાં પીઠળમાનું મંદિર છે દોસ્તો। તો આપણે ત્યાં તો નહીં જઈ શકીએ, કેમ કે ત્યાં તો વિડીયો શૂટ કરવાની પણ મનાઈ છે, અને જો ત્યાં ધક્કામુક્કી થાય તો આપણે જો કે વિડીયો ઉતારવામાં બી એવી સારી એવી મજા ના આવે। અને દોસ્તો, જે બહારથી પબ્લિક આવતી હોય એને ભીડભાડનો સામનો ન કરવો પડે। અમે તો અત્યારે હાલમાં નજીકના ગામડામાંથી જ આવીએ છીએ, તો અમે તો ઘણીવાર પીઠળમાના દર્શન કર્યા છે અને માના આશીર્વાદ અમને ખૂબ મળ્યા છે દોસ્તો। પણ જે બહારથી પબ્લિક આવે એને પણ દર્શનનો લાભ લેવા માટે અમે જ્યાં ગામડાની પબ્લિક છે ત્યાં ઓછી જતી હોય, નજીકડા ગામનાની પબ્લિક દર્શન કરવા માટે, કેમ કે જો અહીંયા બહારથી પબ્લિક આવતી એના માટે પણ થોડુંક આપણે દર્શન ભીડ ઓછી થાય તે માટે આપણે ન જવું જોઈએ। અમે નજીકના છીએ, અમે ગમે ત્યારે અહીંયા દર્શન કરી શકીએ છીએ દોસ્તો। હું તમને અહીંયા પાર્કિંગમાં ઊભો છું દોસ્તો, તમે જોઈ શકો છો। આ દોસ્તો પાર્કિંગ છે પીઠળમાનું, અને દોસ્તો ઉપરની તરફ જોઈ શકો છો પીઠળમાનું મંદિર। તો હું ત્યાં તો હાલમાં અત્યારે નહીં જઈ શકું। તો દોસ્તો, હવે આપણે ડાયરેક્ટ મેળાની બાજુ જઈએ અને તમને તો મિત્રો, હું હમણાં મેળાની અંદર આવી ગયો છું અને તમને મેળાના નજારો દેખાડું કે કેવો મેળો છે દોસ્તો। તો પહેલાં તમે પીઠળમાના થોડા દર્શન કરી લો। હું પીઠળમાનું મંદિર તમને અહીંયાથી ઝૂમ કરીને બતાવું કે કેવું લાગી રહ્યું છે પીઠળમાનું મંદિર। તો મિત્રો, આ છે આપણું પીઠળમાનું મંદિર, તમે દર્શન કરી લો કેવું લાગ્યું છે પીઠળમાનું મંદિર, તમે જોઈ લો। અને હું પીઠળમાને બસ એટલી જ પ્રાર્થના કરવા માગું છું કે મારા જેટલા સબસ્ક્રાઈબર, મારા જેટલા વ્યુઅર છે એની બધી જ મનોકામના પૂરી થાય। અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો મેળાના દ્રશ્યો કેવા લાગે છે કેવા નહીં દોસ્તો। હું તમને મેળાની અંદર જઈને બતાવું અને મેળો ચાલો આપણે સાથે મળીને મેળાને એન્જોય કરીએ દોસ્તો। અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરવાનું ના ભૂલતા, અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા મિત્રો। તો ચાલો હવે જઈએ આપણે મેળાની અંદર મિત્રો। તો તમે જોઈ રહ્યા છો આ મેળાનો અંદરનો નજારો કેવો લાગે છે કેવો નહીં, તમે મને કમેન્ટ કરીને જરૂર બતાવજો મિત્રો। આ બધી જો આ વસ્તુ બધી વેચાય છે મેળાની અંદર, આવી બધી વસ્તુ મળે છે, અને આ મેળો છે। આ સાઈડ છે બધી ખાવા પીવાની વસ્તુ દોસ્તો, તમે જોઈ રહ્યા છો। આ લોકો આ બધી છે એ ડીશ ગોલાવાળા છે દોસ્તો। આખોર બધી ડીશ ગોલા, પકોડા વગેરે જેવી આઈટમ મળી રહી છે દોસ્તો। સાઈડ છે તમે જો આ ટી શર્ટની દુકાન છે દોસ્તો। આ ટી શર્ટ અહીં વેચાઈ રહ્યા છે, તો અંકિતને અને આ વિમલ અને આ કિરીટને લેવાના છે। તો અમે અહીંયા ટી શર્ટનો ભાવ પૂછીએ કેવા છે કેવા નહીં। આ ભાઈને લેવાના છે, તો લઈ કે નહીં એ તો ખબર નથી, પણ ખાલી જોવે છે। મારી પાછળ પર તમે જોઈ રહ્યા છો આ ટી શર્ટની દુકાનો અંદર અમે છીએ। તો પીઠળમાનો મેળો, તો હવે આપણે જેટલું પણ બાકી રહી ગયું મેળામાં ફરવાનું એ હવે આપણે આવતા સોમવારે જ્યારે પછી મેળો ભરાશે પાછો ક્યારે આપણે કવર કરીશું। પણ આપણો વિડીયો જોવાનો ભૂલતા નહીં, કેમ કે આગલા સોમવારે પણ આપણો વિડીયો આવવાનો છે યુટ્યુબ ઉપર। મિસ્ટર ડી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો। હવે આપણે નીકળીએ ઘરની તરફ અને મળીએ પાછા સોમવારે નવા મેળા નવા આયોજન સાથે। ત્યાર માટે આજ માટે જય પીઠળમાં, અને મળીએ આપણે બીજા સોમવારે।